नमस्कार मित्रों, हूँ रूपेश वकाणी। यूट्यूब ना माध्यम थी आजे कीड़ा मारी नी ओळखाण अने तेना औषधि उपयोग बतावी रह्यो छुं। कीड़ा मारी नू बोटानिकल नाम एरिस्टोलोचिया बेक्टोलेटा छे। संस्कृत में कीट मारी कहेवामां आवे छे। कीड़ा मारी नो छोड़ चोमासामां वधारे जोवा मळे छे अने तेना पाननो कलर धूम्र जेवो होय छे, आथी तेने धूम्र पत्ता तरीके पण ओळखवामां आवे छे। कीड़ा मारी विषे एवी मान्यता छे के कोई पण जीवजंतु तेना छोड़ना नीचेथी पसार थाय तो ते मरी जाय छे अने झेरी जीवजंतु तेना छोड़ना नजीक आवता नथी, परंतु ते वातमां कोई सत्यता नथी। आ छोड़ मैं मारा घर पर उगाड्यो छे, परंतु कोई पण जीवजंतु मरता नथी, कीड़ीओ पण तेना उपर फरती जोवा मळे छे। कीड़ा मारीना फूल लांबा अने गळणी जेवा होय छे। ફૂલનો આગળનો ભાગ પહોળો અને પાછળનો ભાગ સાંકડો હોય છે અને ફૂલમાં તીવ્ર ગંધ હોય છે, જેના ગંધના લીધે નાના જીવજંતુ તેનાથી આકર્ષિત થાય છે અને ફૂલની અંદર રૂવાટી હોય છે જે જીવજંતુને થોડા સમય માટે પકડી રાખે છે, જેનાથી ફૂલનું ફલીનીકરણ આસાનીથી થઈ શકે છે। તેના ફળ મોટા અને લંબગોળ હોય છે, તેને તોડવાથી કાળા કલરના ત્રિકોણ જેવા બીજ નીકળે છે। કીડા મારીની પ્રકૃતિ ગરમ, કડવી અને વાતપિતનાશક છે। કીડા મારીનો ગુણ એન્ટીફંગલ અને એન્ટીબેક્ટેરિયલ હોવાથી ચામડીના રોગમાં ખૂબ જ ઉપયોગી છે। દાદરમાં કીડા મારીના પાનનો લેપ બનાવી તે લેપ દાદર ઉપર લગાડવાથી દાદર મટે છે। ખંજવાળમાં પણ આ લેપ લગાડવાથી ખૂબ જ ફાયદો થાય છે। સોજામાં પણ આ લેપ લગાડવાથી સોજા મટે છે। તાવમાં કીડા મારીના બીજનો પાવડર અને લીંડી પીપરનો પાવડર મિક્સ કરી 2-3 ગ્રામ સેવન કરવાથી તાવ મટે છે। માસિકના દુખાવામાં કીડા મારીના પંચાંગનો કાઢો બનાવી 20-30 ml લેવાથી માસિકનો દુખાવો મટે છે। કીડા મારીની પ્રકૃતિ ગરમ હોવાથી પ્રેગ્નેન્ટ મહિલા અને બાળકોએ તેનો ઉપયોગ કરવો જોઈએ નહીં। તો મિત્રો, આ માહિતી સારી લાગી હોય તો દરેક મિત્રોને શેર કરો અને આવી જ ઉપયોગી વનસ્પતિની માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો। આભાર।